જો તમે વિચારી રહ્યા છો કે તમારે અમારી ઓનલાઈન એજ્યુકેશનની ક્રેશ કોર્સ જોઈન કરવો છે તો અમે ક્રેશ કોર્સ પણ લઈને આવ્યા છીએ. ક્રેશ કોર્સમાં જોઈન થનારા મિત્રોને ટેસ્ટ સિરીઝ કમ્પ્લીટલી ફ્રી મળવાની છે. સાથે સાથે જે મિત્રો નક્કી કરી રહ્યા છે કે નહીં મારે ટેસ્ટ ક્રેશ કોર્સ જોઈન કરવો છે એ જો 11 તારીખ પહેલા રજીસ્ટ્રેશન કરાવશે તો એમના માટે 10% ડિસ્કાઉન્ટ છે. એટલે કે એમના માટે 13,500 રૂપિયા જ ફી છે, નહીં તો ક્રેશ કોર્સની ફી 15,000 રૂપિયા રાખેલી છે. 14,999 રૂપિયા ફીસ રાખેલી છે. તો ક્રેશ કોર્સની અંદર શું મળશે? ક્રેશ કોર્સની અંદર એક તો ઓલરેડી તમને જે મળશે એની વાત કરીએ તો ક્રેશ કોર્સમાં તમને રેકોર્ડેડ લેક્ચરો ફ્રી મળશે, જેથી કોઈ મિત્રોને એડવાન્સમાં પ્રિપરેશન કરવી છે, કોઈને એડવાન્સમાં પ્રિપરેશન કરવી છે, કોઈને એમ લાગે છે કે નહીં સર મારે ફાસ્ટ પ્રિપરેશન કરવી છે, તો જે ટોપિક તમારો નબળો છે ટોપિકના તમે રેકોર્ડેડ લેક્ચરોમાં જઈ અને તમે લેક્ચર એટેન્ડ કરી શકો છો. સાથે સાથે લાઈવ લેક્ચર હશે. શું હશે? લાઈવ લેક્ચર. અને લાઈવ લેક્ચર જે ડેઈલી 3 અવર્સ લાઈવ હશે, દરેક સબ્જેક્ટના એક લેક્ચર લાઈવ હશે. એવરી વીક એક્ઝામ હશે. એક એક્ઝામ ઓલરેડી જે ટેસ્ટ સિરીઝની છે એ છે, અને બીજી એક્ઝામ કે જે તમારું રૂટીન ચાલી રહ્યું છે એમાંથી એક્ઝામ આવશે. આમ વીકમાં તમે ઓલમોસ્ટ 2 જેટલી એક્ઝામ આપશો. એમસીક્યુ સોલ્યુશન જે છે એ અલગથી રહેશે. જ્યારે આપણો સિલેબસ કમ્પ્લીટ થશે ત્યાર પછી આપણું પહેલું ફોકસ હશે આપણા એક્ઝામના પેપર સોલ્યુશન કરવાનું, અને એની અંદર આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છીએ. તો એમસીક્યુ સોલ્વ વાળો જે લેક્ચર છે, તો મિત્રો જો તમે ક્રેશ કોર્સનું વિચારી રહ્યા છો તો ક્રેશ કોર્સની સાથે ટેસ્ટ સિરીઝ પણ ફ્રી મળશે. તો એના માટે પણ સિમ્પલ પ્રોસિજર છે. 9099926228 નંબર પર કોલ કરવાનો છે જો તમે ક્રેશ કોર્સની અંદર પાર્ટિસિપેશન કરવા માંગો છો તો. રાઈટ, થેન્ક યુ.